Hello, this is Shabbar Sutarwala, psychological counselor, soft skills trainer અને લાઈફ કોચ. એક કપલની નવી નવી શાદી થઈ અને એની મેરિડ લાઈફમાં આ બંને જણા ઘણા ખુશ હતા. હવે 1-1.5 મહિનો થાય છે પછી હસબન્ડ એના દોસ્તો સાથે એકવાર ભેગા થાય છે અને એના દોસ્તો આની થોડી ટિંગલ ટાયલા કરે છે, મજાક કરે છે અને પૂછે છે કે ભાઈ કેમ ચાલે છે મેરિડ લાઈફ. તો આ ભાઈ એકદમ ભોલા ભાલા હોય છે અને કહે છે કે એકદમ મજામાં, ફર્સ્ટ ક્લાસ છે. હવે આ દોસ્તો આ ભાઈને કહે છે કે જો ભાઈ શાદી પહેલાં હમણાં શાદી નવી શાદીમાં અચ્છું લાગે, પણ પછી વાઈફ એકદમ છે ને માથા પર ચડી જશે તો તું હમણાંથી જ એને કંટ્રોલમાં રાખજે. આ વાત આ ભાઈના ઝહેન પર લાગી ગઈ. હવે આ રાતે ઘરે જાય છે અને વાઈફને કંટ્રોલમાં કરવાને વાઈફને કહે છે કે જો કાલે સવારે મને નહાવાને ગરમ ગરમ પાણી જોઈએ, નહીં તો. વાઈફ થોડી સરપ્રાઈઝ હોય છે, થોડી શોક હોય છે કે સડનલી આમ કેમ, બટ એનીવે રિસ્પેક્ટફુલ હોય છે, તાત કરે છે હસબન્ડની અને જેમ હસબન્ડ કહે છે એમ કરે છે. હવે બીજા દિવસ થાય છે, રાત થાય છે, પાછી હસબન્ડ વાઈફને કહે છે કે જો સવારે ઉઠીને મને નહાવાને ગરમ ગરમ પાણી જોઈએ, નહીં તો. વાઈફ થોડી કન્ફ્યુઝ હોય છે, એને સમજ નહીં પડતી, બટ એનીવે એની ડ્યુટી એની નિભાવે છે. 3rd ડે એમ જ થાય છે, 4th ડે એમ જ થાય છે, 1 વીક સુધી થાય છે અને વાઈફનું થોડું ફ્રસ્ટ્રેશન ચાલુ થાય છે કે રોજ રાતે મારા શોહર મને આ ડાયલોગ મારે છે તો મને કંઈ સમજ નહીં પડતી. એ એના માને ફોન કરે છે કે જો આવી રીતના રોજ રાતે આ હસબન્ડ મારા મને આમ કહે છે કે મને સવારે ઉઠીને ગરમ ગરમ પાણી જોઈએ નહાવાને, નહીં તો. તેના માં આ દીકરીને કહે છે કે આજે તો તું જમાઈ રાજને પૂછી જ લેજે, નહીં તો શું. વાઈફનો થોડો કોન્ફિડન્સ આવે છે અને રાત થાય છે. હસબન્ડ એઝ યુઝ્યુઅલ વાઈફને કહે છે કે જો સવારે ઉઠીને મને નહાવાને ગરમ ગરમ પાણી જોઈએ, નહીં તો. વાઈફ ડાયરેક્ટલી આંખમાં દેખે છે અને ગુસ્સાથી નહીં તો શું. હસબન્ડ એકદમ નરમ થાય છે, એની આંખમાં દેખે છે, સ્માઇલ કરે છે અને કહે છે નહીં તો કંઈ નહીં, મેં સવારે ઉઠીને ઠંડા પાણીથી નાહી લઈશ. હવે વાતમાં કંઈ દમ નહોતો, બટ ઘણીવાર આ હસબન્ડ અને વાઈફમાં જે એક્સટર્નલ લોકો હોય છે, જેમ કે ફ્રેન્ડ્સ હોય છે, જે બહારના બીજા રિલેટિવ્સ હોય છે, ઘણીવાર પેરેન્ટ્સ હોય છે, એનો ઓવર ઇન્વોલ્વમેન્ટ, એનો ઇન્ટરફિયરન્સ એટલો હોય છે કે આ હસબન્ડ વાઈફની જે મેરિડ લાઈફ હોય છે એમાં કચવન આવી જાય છે, એમાં કંકાસ આવી જાય છે, એમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ થાય છે અને આ નાની નાની કમ્યુનિકેશન ગેપ ઘણી મોટી થઈ જાય છે અને પછી રિલેશનશિપ એકદમ રોટન થઈ જાય છે. દોસ્તો, હસબન્ડ વાઈફના રિલેશનશિપ માટે હસબન્ડ અને વાઈફને બેવેને સાથે બેસી અને વાત કરવી જોઈએ. નાની હોય કે મોટી હોય, દિલમાં ના રાખવી જોઈએ. ઘણી વખતે હસબન્ડ અને વાઈફ માઇન્ડમાં રાખે છે, એમ સોચે છે, એમ સમજે છે, એમ ફીલ કરે છે કે મારા સ્પાઉસ સમજી જશે અને ઘણીવાર સ્પાઉસને કંઈ ખોટા મેસેજ નહીં આપતો કે એના દિલમાં શું છે, એના માઇન્ડમાં શું છે. તો બેસ્ટ તો એમ છે કે હસબન્ડ અને વાઈફના વચમાં ઓપન કમ્યુનિકેશન રહે. જેમ કહાવત છે કે બાત કરને સે બાત બનતી હૈ. તો આજથી બંને જણાને બેસીને વાત કરવી જોઈએ, ક્લેરિફિકેશન કરવું જોઈએ અને કમ્યુનિકેશન કરવું જોઈએ અને તમારી લાઈફને હેપી મેરિડ લાઈફ હંમેશાના માટે રહે એમ તમને મહેનત કરવી જોઈએ. આ વિડીયો આઈ એમ શ્યોર કે તમને અચ્છી લાગી હશે, તો લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શુક્રન, થેન્ક યુ.